Very good afternoon to all the students. Vidyarthi Mitro, unit number 2, You Love English, Don't You? Page number 18, activity number 8. Read the story. Varta Vancho. The bubble is beautiful, isn't it? First paragraph. There was a bubble tree in a forest. Jungle ma ek babar nu vruks hatu. It had straight branches. Tene sidhi dadi hati. It had long white thorns at the base of each leaf tail. Etle ke darek pangda na ant bhag ma safed lamba kata hata. One day it looked at the leaves of other trees. Ek divas tene bija vrukshona pandra samaks joyu. The leaves had different shapes. Etle ke pandra che e alag alag akarna hata. Round, narrow and broad. Round etle gol, narrow etle sakda, broad etle pohda. The bubble tree looked sadly at its leaves and thorns. Babarno vrukshe e pote udas hatu at its leaves, tena pan joine and thorns kata joine. It said to itself, tene potani jate kahyu, my leaves are very small and unattractive. Mara je pandra che e khub j nana ane anakarshak che, akarshit nathi. They are not like the cute leaves of other trees. Bija vrukshona je pandra sundar hoy che eva mara pandra sundar nathi. And I had my thorns too. Ane hu mara je kata che ene pan tiraskar karu chu. One day we heard babu's sad words. One day we che e babar nu je vruksh che ena dukhi shabdo sambhadiya. She appeared before it and said, te temni samaks prakat thaya ane kahyu, dear babul wahala babar, you look very upset. Tu khub j udas lage che. Babul said, babarna vrukshe kahyu, oh yes, I am. Ha, hun udas chu. But why? Parantu sa mate? Asked Vandevi. Vandevi e puchyu, because I don't like my tiny leaves. Karan ke mane mara nana pan gamta nathi. I should have golden leaves and no thorns at all. એટલે કે મારે સોનાના પાન જોઈએ છે અને મને કાંટા જોતા નથી. આઈ થિંક યુ હેવ એક્સેલન્ટ લીવ્સ એન્ડ થોર્ન્સ ટુ પ્રોટેક્ટ યોર સેલ્ફ, સે વન દેવી. વન દેવીએ કહ્યું કે હું વિચારું છું કે તારે સૌથી શ્રેષ્ઠ પાંદડા છે અને કાંટાઓ છે કે તારું રક્ષણ કરે છે. બટ આઈ શુડ બી ગુડ લુકિંગ ટુ, પરંતુ મારે સારું દેખાવું જોઈએ. પ્લીઝ રિમૂવ માય થોર્ન્સ એન્ડ બ્લેસ મી વિથ ગોલ્ડન લીવ્સ, રિક્વેસ્ટેડ ધ બબુલ. બાવળના વૃક્ષે વિનંતી કરી, મહેરબાની કરી અને મારા જે કાંટા છે એ તમે ત્યાંથી હટાવી દો અને મને એવું વરદાન આપો કે મને સોનાના પાન હોય. વન દેવી ટચ સ્ટ્રંગ વિથ હર મેજિક સ્ટિક એન્ડ ડિસએપિયર્ડ. વંદેવી છે એની જાદુઈ લાકડી વડે બાવળનું જે થડ છે એને સ્પર્શ કર્યો અને અદ્રશ્ય થઈ ગયો. ધ નેક્સ્ટ મોર્નિંગ, બીજી સવારે, ધ લીવ્સ ઓફ ધ બબલ ટ્રી ચેન્જ ઇન ટુ શાઇનિંગ ગોલ્ડન લીવ્સ. બીજા દિવસે આ જે બાવળના વૃક્ષના જે પાન છે એ ચમકતા સોનાના પાનમાં ફેરવાઈ ગયા. It had no thorns at all. હવે તેને જરા પણ કાંટા ન હતા. The bubble tree looked beautiful and very happy, but its happiness did not last long. બાવળનું વૃક્ષ છે એ ખૂબ જ
सुंदर लागतो हतो अने खुश लागतो हतो परंतु तेनी खुशी लांबो समय सुधी टकी नहीं. Some people passing through the forest looked at this wonderful tree. કેટલાક લોકો જંગલમાંથી પસાર થતા અને આ અદ્ભુત છોડ સમક્ષ જોતા. They saw the golden leaves and started plucking them. તેઓએ આ સોનાના પાન જોયા અને તેમણે તોડવાનું ચાલુ કર્યું. The babul tree begged. બાવળના વૃક્ષે વિનંતી કરી. Please don't take my golden leaves. મહેરબાની કરીને મારા સોનાના પાન તમે લેતા નહીં. I love them. હું તેમને પ્રેમ કરું છું. A man said, માણસે કહ્યું, I will sell the leaves and buy things for my family. કે હું આ જે પાન છે એને વેચીશ અને મારા કુટુંબના સભ્યો માટે વસ્તુ ખરીદીશ. Then they ran away happily with all the golden leaves. પછી તેઓ તો છે એ ખુશીથી આનંદથી આ બધા જ સોનાના પાન લઈ અને માણસ ચાલ્યો ગયો. The babul tree looked ugly without leaves. બાવળનું વૃક્ષ કદરૂપું લાગતું હતું પાંદડા વગર. The babul tree started weeping. બાવળના વૃક્ષે રડવાનું ચાલુ કર્યું. After 3 days, ત્રણ દિવસ પછી, વનદેવી appeared again and said, વનદેવી પાછા પ્રગટ થયા અને કહ્યું, Dear babul, વહાલા બાવળ, Why do you look so upset? શા માટે તમે એટલા બધા દુઃખી લાગો છો? Where are your golden leaves? તારા સોનાના પાન ક્યાં છે? I blessed you with golden leaves, didn't I? મેં તને સોનાના પાંદડાનું વરદાન આપ્યું હતું નહીં? એટલે એ પ્રશ્ન કરે છે કે મેં તને સોનાના પાન આપ્યા હતા, નહોતા આપ્યા? યસ, હા, યુ ડીડ, તમે આપેલ હતા. બટ સમ પીપલ ટુક અવે ઓલ માય ગોલ્ડન લીવ્સ. પરંતુ કેટલાક લોકો મારા બધા જ સોનાના પાન લઈ ગયા. નાવ આઈ થિંક આઈ શુડ હેવ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ. હવે હું એવું વિચારું છું કે મને ચમકતા પાન જોઈએ છે કાચના. દેવી, ડોન્ટ ફરગેટ ટુ રિમૂવ માય થોર્ન્સ. એટલે કે દેવી, મહેરબાની કરીને મારા જે કાંટા છે એને ખસેડવાનું ભૂલતા નહીં. સેડ ધ બબુલ ટ્રી, બાવળના વૃક્ષે કહ્યું. સોરી, બટ આઈ ફીલ ધેટ ઇટ મે બી રિસ્કી, સેડ વનદેવી. વનદેવીએ કહ્યું કે હું દિલગીરી છું, તમને જો હું આ પાન આપીશ તો કદાચ એ રિસ્કી કામ છે. ધેટ મે બી ટ્રુ, હા, એ કદાચ સાચું હોઈ શકે. બટ ધ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ વિલ શાઇન ઇન ધ સનલાઇટ. પરંતુ આ કાચના ચમકતા પાન છે એ સૂર્યના પ્રકાશમાં ચમકશે. આઈ વિલ લુક લાઈક અ ટ્રી ઓફ લાઈફ. એટલે કે હું એક પુરુષ કેવું, તો કે પ્રકાશનો વૃક્ષ હોય એના જેવું લાગીશ. પ્લીઝ ડુ ઇટ ફોર મી, મહેરબાની કરીને મારા માટે આ કાર્ય કરો. રિક્વેસ્ટેડ ધ બબુલ ટ્રી, બાવળના વૃક્ષે વિનંતી કરી. ઓલ રાઈટ, એઝ યુ વિશ, સેડ વનદેવી. વનદેવીએ કહ્યું, જેવી તમારી ઈચ્છા. ધ કાઇન્ડ વનદેવી ટચ ધ ટ્રંક ઓફ ધ બબુલ ટ્રી વન્સ અગેન વિથ હર મેજિક સ્ટિક. ફરી આ વનદેવી છે એ પોતાની જાદુઈ લાકડી છે એના વડે બાવળના પુરુષનો જે થડ છે એને સ્પર્શ કરે છે. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી ચેન્જ ઇન્ટુ સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ. બીજા દિવસે આ બાવળના પુરુષના જે પાન હતા એ ચમકતા કાચના પાનમાં ફેરવાઈ ગયા. એલાસ, અરે રે, its happiness did not last this time too. અરે રે, હજુ પણ તેની ખુશી લાંબો સમય સુધી ટકી શકી નહીં. A stormy wind started blowing through the forest. એટલે કે તોફાની પવન છે એ જંગલમાંથી ફૂંકાવાનો શરૂ થયો. It blew so hard that all the sparkling glass leaves of the babul tree broke into small pieces. પવન એટલો તોફાની હતો કે તેના
bubble tree was ugly and leafless once again. Babad wuruks ફરી એકવાર કદરૂપુ અને પાંદરા વગરનું થઈ ગયું. ધ બબલ ટ્રી વેપ્ટ લાઉડલી. બાવળનું વૃક્ષ મોટેથી રડ્યું. ધ સ્ટોર્મી વિન્ડ બ્રોક ઓલ માય લીવ્સ. તોફાની પવને મારા તમામ પાન છે એ તોડી નાખ્યા. વોટ શેલ આઈ ડુ? હવે હું શું કરું? ધ વન દેવી હર્ડ ઇટ સોબ્સ એન્ડ અપીયર્ડ અગેન. વનદેવી છે એ બાવળના વૃક્ષના રડવાના ઉસકા છે એ સાંભળે છે અને ફરી પાછા પ્રગટ થયા. વોટ હેપન અગેન? ફરી શું બન્યું? વાયારી ક્રાઈંગ સેડ વનદેવી. વનદેવીએ કહ્યું, શા માટે તમે રડી રહ્યા છો? ધ ક્રુઅલ વિન્ડ બ્રોક ઓલ માય ગ્લાસ લીવ્સ. ઘાતકી પવને મારા કાચના બધા જ પાન છે એ તોડી નાખ્યા. Now I must have broad and smooth green leaves. હવે મારે પોળા અને લીસા જે લીલા પાન હોય છે એ જોઈએ છે. Only then I will be contented and happy, said bubble tree. પછી મને સુખ અને શાંતિ મળશે. Let's try that this time. ચાલો આ સમયે પણ પ્રયત્ન કરીએ. Said વનદેવી. વનદેવીએ કહ્યું એન્ડ ગ્રાન્ટેડ બબુલ્સ વિશ. અને બાવળના વૃક્ષની ઈચ્છા માન્ય રાખી. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ બબુલ ટ્રી હેડ બ્રોડ એન્ડ સ્મૂથ ગ્રીન લીવ્સ એન્ડ નો થોર્ન્સ. બીજા દિવસે આજે બાવળનો વૃક્ષ છે એને પોળા અને લીસા સુવાળા ગ્રીન પાંદડા હતા અને એને કાંટા હતા નહીં. મિત્રો, આ બોર્ડ ઉપર જે મેં મિનિંગ્સ લખ્યા છે એ તમારે યુનિટ નંબર સેકન્ડ ફેરમોટમાં કરવાનું. ટાઇટલ આપવાનું યુ લવ ઇંગ્લિશ ડોન્ટ યુ, અને પછી આ તમામ શબ્દો છે તમારી ફેરમોટમાં ઉતારી લેવાના છે. બબુલ બી એ બી ડબલ ઓ એલ. બબુલ એટલે બાવળ. રાઉન્ડ આર ઓ યુ એલ ડી. રાઉન્ડ એટલે ગોળ. બ્રાન્ચ બી આર એ એલ સી એચ. બ્રાન્ચ એટલે ડાળી. થોર્ન ટી એચ ઓ આર એન. થોર્ન એટલે કાંટો. બહુવચન તો કાંટા કહીએ, થોર્ન્સ હોય તો. નેરો એન એ ડબલ આર ઓ ડબલ્યુ. નેરો એટલે સાંકડું. હેટ એચ એ ટી ઈ. હેટ એટલે ધિક્કારવું. અપસેટ યુ પી એસ ઈ ટી. અપસેટ ઉદાસ. ટ્રંક ટી આર યુ એન કે. ટ્રંક એટલે થડ. મેજિક એમ એ જી આઈ સી. મેજિક એટલે જાદુ. પ્લગ પી એલ યુ સી કે. પ્લગ એટલે તોડવું. બેગ બી ઈ જી. બેગ એટલે આજીજી કરવી. વીપ ડબલ્યુ ડબલ ઈ પી. વીપ એટલે રડવું. જે વર્ડ્સ છે બોર્ડ પર રાખું છું એ તમે તમારી ફેરમોટમાં ઉતારી લો. ત્યાર પછીના જે વર્ડ્સ છે પણ આપણે જોઈ લઈએ. પીસ P-I-E-C-E. પીસ એટલે ટુકડો. રોબર આર ઓ ડબલ ડી ઈ આર. રોબર એટલે લૂંટારો. ટેન્ડર ટી એન ડી આર. ટેન્ડર એટલે કૂણું. ગ્રાન્ટ જી આર એ એલ ટી. ગ્રાન્ટ એટલે માન્ય રાખવું. બ્લો બી એલ ઓ ડબલ્યુ. બ્લો એટલે બ્લો એટલે ફૂંકાવવું. એવરગ્રીન ઈ વી આર જી આર ડબલ ઈ એન. એવરગ્રીન એટલે લીલું. આ વર્ષ પણ તમારે તમારી નોટમાં ઉતારી લેવાના છે. હવે આપણે પેજ નંબર 20 એની પહેલી લાઈનમાંથી ચેક કરીએ. ઇટ વોઝ ફૂલ ઓફ જોય. તે ખૂબ જ આનંદિત હતું. વાવ વોટ બ્યુટીફુલ લીવ્સ આઈ હેવ. કેવા સુંદર પાન છે મને. રોબર્સ ફોન્ટ સ્ટીલ ધેમ. લૂંટારા
अथवा चोर पण एक्चुअली सकसे नहीं। The cruel strong wind can't break them। એટલે ઘાતકી પવન જે મજબૂત અને ઘાતકી પવન છે એ પણ એને તોડી શકશે નહીં। Now I will be handsome and happy forever। હવે હું હેન્ડસમ અને ખુશ કાયમ માટે રહીશ। All of a sudden, अचानक there came three goats, ત્યાં ત્રણ બકરીઓ આવી। They were very hungry, તે ખૂબ જ ભૂખી હતી। They saw the broad and soft green leaves of the babul tree, આ બકરીઓ છે એને બાવળના વૃક્ષના પોગળા અને સોફ્ટ જે લીલા પાન હતા એ જોયા। They ran to eat and started eating its leaves, તમામ બકરીઓ છે તે દોડી અને આ બાવળના વૃક્ષના જે પાન છે એને ખાવા લાગી। આઉચ આઉચ એ તો જે બકરીઓ પાન ખાય એનો અવાજ આવે છે। Please don't eat my leaves, cried the babul tree, બાવળનો વૃક્ષ ફરી બોલે છે કે મારા પાન તમે ખાતા નહીં એવું તે બકરીઓને કહે છે। The goats replied, બકરીએ જવાબ આપ્યો, We are very hungry, અમે ખૂબ જ ભૂખી છીએ। Your leaves are very tender and tasty, તમારા પાન ખૂબ જ કૂણા અને સ્વાદિષ્ટ છે। We will eat them all, અમે બધા જ પાન ખાઈ જશું। The goats ate up all the leaves of the babul tree, બાવળના વૃક્ષના તમામ પાંદડા બકરીઓ ખાઈ ગઈ। They felt happy and contented, તેઓને સુખ અને શાંતિ મળી। The babul tree was in tears again, ફળી બાવળનું વૃક્ષ છે એની આંખમાં આંસુ હતા, એ દુઃખી હતું। It cried loudly, તેણે રડી અને બૂમો પાડી, ઓ વનદેવી, પ્લીઝ સેવ મી, અરે વનદેવી મહેરબાની કરીને મને બચાવો। વનદેવી અપીયર્ડ અગેન વિથ અ સ્માઈલ ઓન હર ફેસ, તેના ચહેરા ઉપર હાસ્ય સ્મિત રાખી અને વનદેવી ફરી પ્રગટ થયા। ઓ ડિયર બબુલ, વહાલા બાવળ, આઈ ગ્રાન્ટેડ ઓલ યોર વિશિસ, બટ સ્ટીલ યુ આર નોટ હેપી એન્ડ સેટિસ્ફાઈડ। શું કહે છે વનદેવી કે બાવળ, મેં તારી તમામ ઈચ્છાઓ પૂરી કરી તો હજુ પણ તું સુખી અને સંતોષી નથી। Now I will give you the last chance, હવે હું તને છેલ્લો પ્રયત્ન આપીશ। Tell me what do you wish, મને કે તારી ઈચ્છા શું છે। The babul said to the vandevi, બાવળના વૃક્ષે The babul said to the vandevi, બાવળના વૃક્ષે વનદેવીને કહ્યું। Now I have learned a lesson, હવે મને બોધપાઠ મળ્યો છે। I don't want any golden leaves, glass leaves or broad soft leaves, હવે મારે કોઈ પણ સોનાના પાન, કાચના પાન કે પોળા અને સોફ્ટ પાંદડા જોતા નથી। I want to be a real babul tree, હું સાચું બાવળનું વૃક્ષ બનવા માંગુ છું। Please give me back my leaves and long white thorns, મહેરબાની કરીને પાછા મને મારા જે લાંબા સફેદ અને જે કાંટાવાળા પાન હતા એ મને આપી દે। I will always be happy and contented with them, હંમેશ એ માટે મને એનાથી સુખી અને સંતોષ રહેશે। The vandevi gave back its small green leaves and thorns, વનદેવીએ એને પાછા એના લીલા અને જે કાંટાવાળા પાન હતા એ આપી દીધા। Then the babul tree stood happily in its original evergreen dress forever, બાવળનું વૃક્ષ એ હંમેશ એ માટે એના લીલા પોશાકમાં ખુશીથી ઊભું રહ્યું। મિત્રો અહીંયા સ્ટોરી પૂરી થાય છે। ફરી તમને હું શોર્ટ સમરી વાર્તા છે એ શું કહેવા માંગે છે એ હું તમને કહું કે જંગલમાં એક બાવળનો વૃક્ષ હોય છે, બરાબર, તો એ જે વૃક્ષ હોય છે ને એના પાન હોય છે એને ગમતા નથી, એના કાંટા પણ હોય છે, તો એ વનદેવીને છે ને વારંવાર રિક્વેસ્ટ કરે છે કે મને સોનાના પાન, તો વનદેવી છે એની ઈચ્છા માન્ય રાખે છે અને એને સોનાના પાન પણ આપે છે। હવે સોનાના પાનમાં શું થાય છે કે લોકો છે એ સોનાના પાન ચોરી જાય છે, એટલે બાવળનું વૃક્ષ છે પાછું કદરૂપ લાગે છે, એટલે
એટલે એ પાછી મંદિરને વિનંતી કરે છે અને પ્રગટ થાય છે કે મારા સોનાના પાન તો લોકો લઈ ગયા, હવે મારે કે બીજા પાન જોઈએ. એટલે બીજા પાનમાં કઈ રિક્વેસ્ટ કરે છે, કાચના ચમકતા પાન જોઈએ છે. એટલે એ કહે છે કે હું ઉભીશ તો સૂર્યનો પ્રકાશ આવશે, તો હું પ્રકાશ જેવો એક વૃક્ષ લાગીશ. તો વળી પાછું કાચના પાન આપે છે, વન દેવી એની જે ઈચ્છા માન્ય રાખીને. તો એક દિવસ જંગલમાં તીવ્ર પવન ફૂંકાય છે, સ્વાભાવિક છે પવન ફૂંકાય એટલે શું થાય, તો કે કાચના પાન છે એના નાના નાના ટુકડા થઈ જાય છે. એટલે વળી પાછી પણ જે બબૂલ ટ્રી છે એ પાન વગરનું થઈ જાય છે, બરાબર. પછી તો એ શું કહે છે કે હવે મને પોળા અને સોફ્ટ ગ્રીન પાન જોઈએ છે, ટેન્ડર. હવે આ પાન પણ વનદેવી આપે છે, બરાબર. તો બકરીઓ જે ભૂખી હોય છે ત્યાંથી પસાર થાય છે અને બકરીઓ જે છે એ આ પાન પૂળા હોય સ્વાદિષ્ટ હોય એ ખાઈ જાય છે. વળી પાછી બબૂલ ટ્રી છે એ પાછું રોવે છે અને વનદેવીને કહે છે, બરાબર, કે મારા પાન તો બકરીઓ છે એ ખાઈ ગઈ છે. એટલે જે વનદેવી કહે છે કે મેં તને ઘણી બધી તારી ઈચ્છાઓ પૂરી કરી, તો હજુ પણ તને તારી લાઈફમાં સંતોષ નથી, બરાબર. અને મનદેવીને કહે છે કે હવે હું તને જીવનમાં છેલ્લો ચાન્સ આપીશ. એટલે છેલ્લા ચાન્સની અંદર જે બાબાનો વૃક્ષ છે એ શું કહે છે કે મને પાછા જેવડા કાંટાવાળા જે મારા ઓરિજિનલ જે પાન હતા એ પાછા આપી દો, એનાથી મને સુખ સંતોષ મળશે. એટલે વનદેવી એને પાછા જે પેલા કાંટાવાળા જે પાન હતા, બરાબર, એ આપી દે છે. અને બાબાનો વૃક્ષ છે એમાં કાયમને માટે સુખ અને સંતોષથી ઊભું હતું. આજે સ્ટોરીમાંથી સાર એવો છે કે આપણે આપણા જીવનમાં હંમેશા સંતોષ માનવો જોઈએ. જે કંઈ પણ ઈશ્વરે આપણને આપેલ છે એનો સંતોષ માની અને આપણે આપણું જીવન ગુજારવું જોઈએ. તો આ જે વાર્તા હતી એક્ટિવિટી 8ની એ પણ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ. હવે 20 પેજ ઉપર જે બી વિભાગ આપેલ છે, સી વિભાગ, ડી વિભાગ અને ઈ વિભાગ, અને ત્યાર પછી આન્સર ધીસ ક્વેશ્ચન પ્રશ્નના જવાબ છે, એ તમામ જે એક્ટિવિટી 8 ને અનુસંધાને છે, બરાબર. એટલે તમે આ જે એક્ટિવિટી 8 આપણે બબૂલ ટ્રી જે નો ટ્રાન્સલેશન કર્યું, સ્ટોરી સમરી તમને બતાવી, એમાંથી તમને એના પ્રશ્ન જવાબ મળી શકશે. તેમ છતાં આપણે જે સ્વાગતીમાં પુરાવશું એની અંદર પણ એ પ્રશ્ન હશે, એમાંથી પણ તમે લખી શકશો. આજે આપણે એક્ટિવિટી 8 છે એ અહીંયા પૂરી કરીએ છીએ, બરાબર. હવે પછીના લેક્ચરમાં આપણે એક્ટિવિટી 9 ની શરૂઆત કરીશું. તમે પણ ટેક્સ્ટ બુકમાં ઘરે આ એક્ટિવિટી 8 વાંચજો, બરાબર, અને એ વાર્તા જે સમરી છે સમજવાનો પ્રયાસ કરજો. અને જે કંઈ પણ બોરબોર વર્ડ્સ છે એ પણ તમારા ફેવરેટમાં ઉતારી લેવાના રહેશે. થેન્ક યુ વેરી મચ.